નમસ્તે મિત્રો, હું છું કે કાસોદરિયા અને આજે અમારે થોડોક વરસાદનો માહોલ છે એટલે મને છે ને પુડલા ખાવાનું મન થઈ ગયું. એટલે મમ્મીને કીધું તો મમ્મી કે બનાવી નાખો. એટલે મેં કીધું હાલો તો બનાવી નાખી. હાટું ડુંગળી, મરચાં, લસણ બધું પછી કટરમાં કાઢી મિક્સ કરી નાખ્યું. પછી એક તપેલીમાં લઈ લીધો ચણાનો લોટ, એમાં નાખ્યું મરચું, હળદર, ધાણા જીરું, પછી મીઠું અને પછી કટરમાં કાઢેલી બધી વસ્તુ નાખી દીધી અંદર ભેગી. એ પછી નાખી દીધી અંદર થોડીક છાશ, પાણી અને પછી હલાવો મિક્સ કરી નાખ્યું. રબડું રેડી હોતા થઈ ગયું ઘડીકમાં. પછી મન કે ચાય, મેં તો ખાલી કીધું જ તું અને એને બધું કર્યું. પછી મેં ચાખ્યું ને પછી મીઠું ઘટે છે એટલે મેં કીધું તો એને થોડુંક મગજ રહી ગયા ને એ થોડી ખીજાવા માંડી રાંધતા મને. પછી કાંઈ નહીં, એને તમે જો દોથા ભરી પછી મીઠું નાખ્યું. પછી મેં ચાખ્યું પછી રેડી. પછી કાંઈ ઘટે નહીં. પછી દાજમાં જો ખવડાવી દીધું મને. હું જ કાંઈ મારે કંઈ ખોટ નથી, મને ભાવે છે ચણાના લોટનું રબડું. આપણે જો ચમચી ભરીને ખાઈ લીધું આપણું. અને પછી છે ને જો આપણે જો ગેસ ચાલુ કરીને મેં દીધું દૂધ, એમાં નાખી થોડીક ખાંડ, પછી નાખી થોડીક એમાં ચા. અને જો આપણે ભાઈ ચાના બંધાણીઓ આપણે સાંજે ચા જોવી એટલે આપણે ચા બનાવવાની અને આપણે માથેથી કામ હોય. પછી જો ચાખતા જો અમારે આવું થાય. માણસો અમને મારવાના બહુ પ્રયત્નો કરે છે. પછી કાંઈ નહીં, ચા ચાખવામાં મારી બેને નખ થઈ ગયું. મને કે તું ચાખવા દે, મેં નહીં, હું જ ચા ચાખીશ ને હું જ પીશ. એમાં થોડીક અમારે ધડાધડી હેલી ગઈ. બીજો ગુડ તો દે ખતમ. બાય બાય ટાટા ગુડ બાય. પછી જો એને પેલો પુડલો સ્ટાર્ટ કર્યો બનાવવાનો તો એથી એને જો આ બીજો પુડલો એને હાંધા હળિયાવાળો જો ફાટી જાય પુડલો. એકે પુડલો એનો સારો નહીં થયો હોય, બધા આવા જ તે હાંધાવાળા. જો આ એનો પેલો પુડલો આવો નાનો આમ તો લમતો હતો. સ્વાદમાં ચાખી લઉં. સ્વાદમાં તો સારો છે પણ આકાર બગડી ગયો. પછી આપણે મેદાનમાં આવી ગયા. એનાથી સારા નથી થતા ને પછી મન કે લે દીદી તું બનાય. મેં બનાવ્યા જોઈ લો એકદમ ગોળ, કાંઈ ન ઘટે હો. જો મારો પુડલો બન્યો ને એટલે એને થોડીક બળતરા થઈ. હું એવો બનાવી દેખાડીશ, જોઈજો. અત્યારે હું બનાવું છું, મારો પુડલો છે. આપણે હું બનાવી આવો બનાવી દેખાડું. ન થાય રહેવા દો. બને તો નો બને તમારે કે હેસિયત નથી. જો માટે એવો પુડલો બની ગયો તો એક લાઈક આપવી પડશે અને નાઈસ કમેન્ટ. ન બને અરે જો એ પુડલો બનાવવાનો એને શરૂ કર્યો એટલે હું જ આમથી નામ ને આમથી નામ હળિયા પાટું ત્યાં બસ બધાને જમવા દેવા હાટું થઈને